हेलो स्टूडेंट्स, लास्ट लेक्चर में आपने बात करी थी प्रमाणित सर्जन एन्थाल्पी नी। हवे आपणे जोईशुं उष्मा रासायनिक समीकरण। तो उष्मा रासायनिक समीकरण एटले के जेनी अंदर रासायनिक एन्थाल्पी संकळायेली होय बराबर एने उष्मा रासायनिक समीकरणो कहेवाय। तो अहींया जोईए आपणे C2H5OH इथेनोलनी थ्री ओ टू साथे प्रक्रिया करी तो शू अहियाथी कार्बन डाइऑक्साइड वत्ता पानी शू पड़े छूटू पड़े। तो जयरे कार्बन डाइऑक्साइड वत्ता पानी छूटू पड़े तरह के प्रक्रिया एंथाल्पी एंथाल्पी फेरफार के 1367 किलो जूल पर मोल जेटलो थे। तो आज ऋण संख्या है यू बतावे कि प्रक्रिया के हे तो कि प्रक्रिया उष्माक्षेपक हे। अपने एटली तो खबर है ने अत्यार सुधी आप आटली बड़ी एन्थाल्पी विषे बात करी तो एम सौ अगत्य आज कि एन्थाल्पी मूल्य जो अपने ऋण मे तो प्रक्रिया उष्माक्षेपक है, जो एन्थाल्पी मूल्य धन मे तो प्रक्रिया के भी है उष्मा शोषक है बराबर। आटली वस्तु अपन खबर होनी जो कि क्यारे प्रक्रिया उष्माक्षेपक कहवाय क्यारे प्रक्रिया उष्मा शोषक कहवाय बराबर है। हम आगे आप जुए तो आनुजे ऋण मूल्य है ये बतावे कि आपेली प्रक्रिया है ये भी है उष्माक्षेपक प्रक्रिया है। तो उष्मा रासायणिक प्रक्रियाओ है अमुक वस्तु अपन खबर होवी जोईए। पहलू के संतुलित समीकरण में आप जहाँ अँ टू सीओ टू टू एच टू आज टू लखाई है यू है एनी अंदर रहेला मोलनी संख्या एट के कार्बन डाइऑक्साइड के मोल तो कि बे मोल पानी के मोल मे तो कि बे मोल मे शू दर्शावे एनी अंदर मोलनी संख्या बतावे। बीजू के एनी संख्या जे आपणे एन्थाल्पीनु संख्यात्मक मूल्य मळे छे बराबर एक पदार्थना मोलनी संख्या सूचवे छे। अने बीजू के ए जे आपणो एकम छे एन्थाल्पीनो ए केवो छे किलो जूल पर मोल एटले के एक मोले आटला किलो जूल एन्थाल्पीनो फेरफार जोवा मळे छे। केटला मोल माटे एक मोल माटे એટલે આ વસ્તુ શું બતાવે છે મોલની સંખ્યા સૂચવે છે કે એક મોલે આટલા કિલો જૂલ પર મોલ એન્થાલ્પીમાં ફેરફાર થાય છે। જો અહીંયા તમને આપ્યું છે Fe2O3 એની 3 મોલ ડાયહાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરું તો 2Fe3H2O મળે। પ્રક્રિયા તમને સંતુલિત આપી છે, ના આપી હોય તો આપણે શું કરવું પડે જાતે સંતુલિત કરવું પડે। Fe के बे तो शू करना बे त्रण हाइड्रोजन त्रण ऑक्सिजन है बे हाइड्रोजन बराबर। त्रण ऑक्सिजन करवा के मुकवा पड़े त्रण त्रण ऑक्सिजन तो थी गया हाइड्रोजन के त्रण दू छा मुकवा पड़े त्रण तो प्रक्रिया थी गई संतुलित। आ रीते आप प्रक्रिया संतुलित करीशु। हमें आग जो तमने शू कीधे एनी एन्थाल्पी गणवानी है પણ એ પહેલાં મેં તમને કીધું હતું કે પ્રમાણિત સર્જન એન્થાલ્પી તત્વો જે હશે જેમ કે હાઇડ્રોજન ઓક્સિજન નાઇટ્રોજન ફ્લોરિન બરાબર આયન એટલે કે એફી કોપર ઝિંક એ બધા એમનું પોતાનું અસ્તિત્વ હશે, એકબીજા કશામાંથી બન્યા નથી, એ ભેગા થશે તો બીજી કોઈ વસ્તુ બીજા કોઈ સંયોજનો બનશે। તો એવા તત્વો છે એની પ્રમાણિત સર્જન એન્થાલ્પીનું મૂલ્ય હંમેશા આપણે કેટલું લઈશું શૂન્ય। તો અહીંયા એવા તત્વો તરીકે કોણ છે તો કે H2 અને એફી એ બીજા કોઈ તત્વોમાંથી બનેલા નથી, એ પોતે જ તત્વો છે એટલે H2 અને Fe નું મૂલ્ય જે છે એ આપણે શું લઈશું શૂન્ય લઈશું, એમની એન્થાલ્પીના મૂલ્ય કેવા મળશે શૂન્ય। હવે આપણે પાણી અને Fe2O3 વધ્યા નિપજ માઇનસ પ્રક્રિયા કરીએ તો શું થશે, અહીંયા જો આપણને પાણીની આપી છે -285.83 કિલો જૂલ પર મોલ માઇનસ Fe2O3 કેટલા છે એક જ છે માઇનસ એને આપી છે 824.2 કિલો જૂલ પર મોલ જેટલી। આને હું સાદું આપીશ તો મને મળશે એની એન્થાલ્પી -33.3 કિલો જૂલ પર મોલ જેટલી, મને કેટલી મળે છે આની -33.3 કિલો જૂલ પર મોલ જેટલી એન્થાલ્પી મળશે। નિપજ માઇનસ પ્રક્રિયા કરીશ એટલે કે નિપજ કઈ છે પાણી અને પ્રક્રિયા કયો છે Fe2O3 તો આ પાણીની છે 285.83 અને Fe2O3ની કઈ છે 824.2 આ ત્રણ મોલ છે પાણી એટલે મેં આગળ ત્રણ લખ્યા છે અને Fe2O3 એક છે એટલે આગળ મેં એક લખ્યા છે
बराबर। तो आ मने मळी 33.3 किलो जूल पर मोल जेटली उष्मा आनी मळी मने। हवे जे मे अहींया Fe2O3 ना मोल लीधा बराबर छे, ए हूँ अर्धा करी नाखू तो वन हाफ आखो लीधो कई जगह अर्धा मोल Fe2O3 लो, ત્રણ મોલ H2 લીધા હતા એની જગ્યાએ 3/2 એના અડધા લઉં, Fe2 મોલ લીધા હતા એની જગ્યાએ 1 મોલ જ લઉં, વત્તા આપણને બરાબર 3/2 H2O લો, બધા મોલ મેં અડધા કરી નાખ્યા તો મને જે કિંમત મળશે એન્થાલ્પીની જોવા એમાં કોઈ ફેર પડે છે? તો હા, આની આ જ કિંમત છું પણ અહીંયા હું 3/2 કરી દઉં બરાબર, અને અહીંયા 1/2 કરી દઉં। તો હવે આને હું સાદું રૂપ આપીશ કારણ કે પાણીના મોલ 3/2 છે અને આના જે છે એ 1/2 છે, મેં ખાલી મોલની સંખ્યા જ બદલી છે અને એન્થાલ્પી તો એના એ જ છે, તો મારો જે રિએક્શન એન્થાલ્પીમાં થતો ફેરફાર છે એ પણ શું થઈ જશે, બદલાઈ જશે, એટલે કે એનું મૂલ્ય મળશે મને -16.6 જેટલું, કેટલું મળશે -16.6 કિલો જૂલ પર મોલ મળશે। એનો મતલબ કે મેં મોલ બદલ્યા તો મારી જે એન્થાલ્પી ફેરફાર છે એ પણ બદલાઈ ગયો, મેં બધા મૂળ અડધા કર્યા તો મેઇન કિંમત મને મળતી હતી 33.3, એનાથી અડધી મને કિંમત મળવા માંડી 16.6, એટલે આ જે મળશે એ શું મળશે, આ જે આપણી કિંમત હતી એનું અડધું મળશે। ધારો કે આપણે શું કરીશ, ડેલ્ટા RH1 અને આને લો ડેલ્ટા RH2, તો ડેલ્ટા જે છે બરાબર 1/2 ડેલ્ટા RH2 એટલે કે અડધું મળશે, કોના આની એન્થાલ્પી કરતા આનું મૂલ્ય કેવું મળશે મને અડધું મળશે, અથવા આ બે આ બાજુ આવતા રહે તો આના કરતા આનું મૂલ્ય શું થયું, ડબલ થયું કહેવાય બરાબર, બંને વસ્તુ સરખી છે, આને અડધું કહો કે આને ડબલ કહો ગમે તે કહી શકો છો। તો આ વસ્તુ એવું બતાવે છે કે એન્થાલ્પી છે માત્રાત્મક ગુણધર્મ છે, તમે કેટલી માત્રામાં કેટલા પ્રમાણમાં તમે કેટલા મોલ લો છો એના આધારે તમારા એન્થાલ્પીના મૂલ્યો પણ શું થશે બચાતા રહેશે। તો આ રીતે આપણે આ જે Fe2O3નો એક્સપેરિમેન્ટ કર્યો તો આપણને ખબર પડી કે એન્થાલ્પીમાં ડિફરન્સ જો તમે 33.3નો 16.6 એટલે અડધો થઈ ગયો, મેં મોલની સંખ્યા અડધી કરી તો મારી એન્થાલ્પી પણ કેવી થઈ ગઈ, અડધી થઈ ગઈ, એટલે કે આપણો જે એન્થાલ્પી છે એ માત્રાત્મક ગુણધર્મ છે। એક્ઝામમાં પૂછાય કે દર્શાવો અથવા તો કે સાબિત કરો કે એન્થાલ્પી એ માત્રાત્મક ગુણધર્મ છે, તો આ સમીકરણ બંને લેવા લખી દેવાના, એ બંનેની એન્થાલ્પી દર્શાવવાની બરાબર છે, અને એના દ્વારા છેલ્લે કહેવાનું કે અહીંયા મેં મૂળની સંખ્યામાં જે મને એન્થાલ્પી ફેરફારનું મૂલ્ય મળે છે એ વસ્તુ દ્વારા જ અહીંયા સાબિત થઈ જાય છે। અહીંયા આ રીતે 1/2 ડેલ્ટા RH2 બરાબર ડેલ્ટા RH1 લખી દો તમે, એટલે ત્યાં જ લખી દેવાનું કે આ વસ્તુ દર્શાવે છે કે એન્થાલ્પી એ માત્રાત્મક ગુણધર્મ છે બરાબર। એ જ રીતે જો જ્યારે રિએક્શન પ્રતિગામીમાં થતી હોય તો એટલે કે પ્રક્રિયકથી નિપત તરફ અને નિપતથી પાછી પ્રક્રિયક તરફ, આ બધી વસ્તુ બહુ અગત્યની છે, દાખલા ગણવામાં આ બધી વસ્તુ ઘણી કામ લાગશે। જો અહીંયા જ્યારે હું N2+3H2 લઉં છું તો N અને H ભેગા થઈને એમોનિયા બનાવે છે NH3 બરાબર, તો અહીંયા કેટલા થશે, આવું થશે સોરી 3 × 6 થઈ ગયા N2+3H2NH3। હવે એનું જે મને મૂલ્ય મળે છે રિએક્શન એન્થાલ્પીનું એ કેટલું મળે છે, -91.8 કિલો જૂલ પર મોલ જેટલું બરાબર। હવે આ પ્રક્રિયાને વૃદ્ધિ લખું તો 2NH3 ઇટ ગીવ્સ N2+3H2, આ પ્રક્રિયાને શું લખી નાખી, ઊંધી, તો આ જે રિએક્શન થઈ પ્રતિગામી થઈ આ આમ આગળ વધે તો પુરોગામી અને આ બાજુથી આ દિશામાં આગળ વધે તો પ્રતિગામી, તો શું થશે અહીંયા જો ડેલ્ટા આર ઇઝ ઇક્વલ ટુ +51.8 કિલો જૂલ પર મોલ,
તમે જોઈ શકો છો કે જ્યારે એનાથી ઉલટી પ્રક્રિયા હોય તો ખાલી ને ખાલી નિશાની બદલાશે, એની એન્થાલ્પીનું મૂલ્ય તો એનું એ જ રહેશે, બરાબર છે? તો આ વસ્તુ આપણને ખબર હોવી જોઈએ, કદાચ એમસીક્યુમાં પૂછાય, પહેલેથી તમને રિએક્શન આપ્યું હોય અને એની એન્થાલ્પી આપી હોય અને કીધું હોય કે પ્રતિગામી દિશામાં જો આ પ્રક્રિયા આગળ વધે તો એની એન્થાલ્પીનું મૂલ્ય શું થાય, તો આપણે અંદર રકમો અને સૂત્રો અને બધું મૂકી મૂકીને દાખલા ગણવા બેસવાનું નથી, ખાલી ને ખાલી એની નિશાનીમાં ફેરફાર થાય તો શું થઈ જશે, એનું મૂલ્ય છે એ બદલાઈ જશે. એટલે અહીંયા રિએક્શન એની પ્રતિગામી દિશામાં થાય તો પ્લસ, અને એવું છે પૂર્વગામી દિશામાં તો પ્લસ હોય તો માઇનસ થઈ જાય, માઇનસ હોય તો પ્લસ. એવું નહીં કે દર વખતે માઇનસ હોય તો પ્લસ થાય, અમુક વાર આ પ્લસ આપેલી હોય તો આ કેવી થઈ જાય, માઇનસ થઈ જાય. કારણ કે દર વખતે જરૂરી નથી ને કે આ રિએક્શનની મૂલ્ય જે છે માઇનસ મળે, અમુક વાર આ રિએક્શનનું મૂલ્ય પ્લસ પણ હોઈ શકે, બરાબર? એટલી આપણને સામાન્ય સમજણ પડવી જોઈએ કે દર વખતે બધી પ્રક્રિયાઓના એન્થાલ્પીના મૂલ્યો ભાઈ આપણને ઋણ મળવાના નથી. તો ઋણ હોય તો ધન થાય ને ધન હોય તો ઋણ થાય, મતલબ કે પુરોગામી અને પ્રતિગામીની ખાલી નિશાની છે ઋણ ધન એ ચેન્જ થાય, બાકી એની એન્થાલ્પીનું મૂલ્ય છે કેવું રહેશે, સેમ રહેશે, બરાબર? તો આ બધી રિએક્શન દ્વારા આવી નાની નાની વસ્તુઓ તમને રિએક્શન થ્રુ એન્થાલ્પી આપીને સમજાવવામાં આવી છે કે ભાઈ એન્થાલ્પી ફેરફાર કેવા પ્રકારનો હોય, ક્યારે કેવું એન્થાલ્પી ફેરફાર થાય, આ બધી વસ્તુ ઉષ્માક્ષેપક અને શોષકમાં ખબર પડી. ઉષ્માક્ષેપક હોય તો કેવી મળે, એની અંદરથી ઉષ્માક્ષેપક હોય તો એ પોતે ઉષ્મા મુક્ત કરશે, એની નિશાની કેવી મળે ઋણ, અને ઉષ્મા શોષક હોય તો નિશાની કેવી મળે ધન. એમ પુરોગામી દિશામાં ઋણ હોય તો પ્રતિગામી ધન, અને પુરોગામી ધન હોય તો પ્રતિગામી ઋણ. આટલી વસ્તુ આપણે ખબર હોવી જોઈએ, બરાબર છે? હવે છે હેસનો ઉષ્મા સંકલન નિયમ, પૂછાતું હોય છે હેસનો ઉષ્મા સંકલન અને બોન્ડ હેબર ચક્ર, આ બે વસ્તુ પૂછાતી હોય છે એક્ઝામની અંદર. હવે છે હેસનો ઉષ્મા સંકલનનો નિયમ. તો હેસનો ઉષ્મા સંકલનનો નિયમ એવું કહે છે કે તમે એક જ રિએક્શન કરી અને ડાયરેક્ટ નિપજ મેળવો, અથવા તો અલગ અલગ સ્ટેપમાં રિએક્શન કરીને નિપજ મેળવો, તો એની એન્થાલ્પીનો જે ફેરફાર છે એ સરખો જ રહેશે. એની એન્થાલ્પી છે તમે અલગ અલગ તબક્કામાં કરી, ધારો કે મને પહેલા તબક્કામાં કરી રિએક્શન, એની મને એન્થાલ્પી મળી 2 કિલો જૂલ પર મોલ, બીજા તબક્કામાં મળી 3 કિલો જૂલ પર મોલ, બરાબર? અને ત્રીજા તબક્કામાં ફાઇનલ મળી મને 4 કિલો જૂલ પર મોલ જેટલી. તો આ કેટલી થઈ, 4, 7 અને 9. તો ટોટલ એન્થાલ્પી મળી મને કિલો જૂલ પર મોલ, કેટલા? 9. પણ હું ડાયરેક્ટ આ પહેલાથી ત્રીજાએ જાઉં ને તો પણ મને શું મળે, 9 કિલો જૂલ પર મોલ જેટલી જ એન્થાલ્પી મળે. એનો મતલબ કે ટોટલ એન્થાલ્પી છે એ આ બધાના સરવાળા બરાબર હશે, ડેલ્ટા H1 વત્તા H2 વત્તા H3, બરાબર? તો એ જે છે રિએક્શન એ બધી રિએક્શનની એન્થાલ્પીના સરવાળા બરાબર ટોટલ એન્થાલ્પી હશે. જો અહીંયા તમને આપી છે આપણી, ધારો કે એ એક પ્રક્રિયા છે, એમાંથી મને શું મળે છે, નિપજ ટી મળે છે, તો એનો જે ટોટલ એન્થાલ્પી ફેરફાર છે એ ડેલ્ટા એચ છે. હવે હું એમાંથી પહેલાં સી નિપજ મેળવું છું, સીમાંથી ડી મેળવું છું, અને પછી એટ ધ એન્ડ મને શું મળે છે, નિપજ બી મળે છે. મતલબ મેં આ તબક્કા વાઇઝ પ્રક્રિયા કરી, પહેલાં મને આનું H1 મૂલ્ય મળશે, આનું H2 મૂલ્ય મળશે અને આનું H3 મૂલ્ય મળશે, અને આ ત્રણેયનો સરવાળો કરશો એટલે મને શું મળશે, ડેલ્ટા એચ મળશે. તો ડાયરેક્ટ પહેલાં એક સ્ટેપ દ્વારા રિએક્શન કરું તો પણ મને એ મૂલ્ય મળશે, અને આ બધાને સ્ટેપ બાય સ્ટેપ કરીને આ બધાનો સરવાળો કરીશ તો પણ મૂલ્ય મને એનું એ જ મળશે. એ હેસનો ઉષ્મા સંકલનનો નિયમ કહે છે. તો હવે અહીંયા અમુક વાર એવું પણ થઈ જાય છે કે દર વખતે કાર્બન મોનોક્સાઇડ બનતો નથી, કાર્બન આ ઓક્સિજન સાથે રિએક્શન કરીને કાર્બન ડાયોક્સાઇડ પણ બનાવી દે છે.
तो हवे मारे आनी एन्थाल्पी शोधवी होय तो कई रीते शोधू तो डायरेक्ट मने आनी एन्थाल्पी मळती नथी तो मारे शुं करवुं पड़शे एवी कंईक रिएक्शन शोधवी पड़शे जेनी एन्थाल्पी खबर होय तो पछी हुं एना सरवाळा करीश अने पछी हुं मारी मेन एन्थाल्पी मेळवी शकुं छुं बराबर आपणने एन्थाल्पी अहींया खबर नथी तो मारे एवी रिएक्शन शोधवी छे अत्यार सुधी आपणे जेटला एन्थाल्पी फेरफार समझ्या ए बधी वस्तुओनो उपयोग करी अने हुं एवुं कंईक करूं के जेथी मने कार्बन मोनोक्साइड बने छे એની એન્થાલ્પીનું મૂલ્ય મળી જાય તો સૌથી પહેલા કાર્બન ડાયોક્સાઇડ બને છે તો એની એન્થાલ્પી શું હશે તો સી એ વન ના ફોટો સાથે પ્રક્રિયા કરી અને જ્યારે કાર્બન ડાયોક્સાઇડ બનાવી દે છે ત્યારે એની એન્થાલ્પીનું મૂલ્ય શું મળે છે મને માઇનસ 395.5 કિલો જૂલ પર મોલ એટલે જ્યારે સીઓ વત્તા સીઓ ટુ બંને બને છે અહીંયા પણ આપણે મુખ્ય નિપત તરીકે મારે સીઓ જોઈએ છે એટલે મેં લખ્યો છે બરાબર તો CO2 બને છે ત્યારે આટલી કિલો જૂલ પર મોલ ઉષ્મા મળે છે મને એ આ સમીકરણ દ્વારા ખબર પડી હવે હું આ જે CO વત્તા 1 આપો તો એની રિએક્શન કરાવું તો ફરીથી મને શું મળશે કાર્બન ડાયોક્સાઇડ મળશે અને એની જે એન્થાલ્પી છે પ્રતિક્રિયાની એન્થાલ્પી એ મને આપેલી છે માઇનસ 283 કિલો જૂલ પર મોલ જૂલ બરાબર છે તો હવે તમે એક વસ્તુ જોઈ શકો કે મારે બે વસ્તુથી મતલબ છે એક કાર્બન ડાયોક્સાઇડની બનાવટ અને એક કાર્બન મોનોક્સાઇડની બનાવટ એ બંનેની બનાવટ મળી જાય તો એ બંનેનો સરવાળો કરું તો મને ટોટલ એન્થાલ્પી મળે તો આ સમીકરણને તમે ઉલટું લખી દો તો કાર્બન મોનોક્સાઇડની બનાવટ થઈ જાય એટલે કે કાર્બન ડાયોક્સાઇડમાંથી શું બનાવીશ કાર્બન મોનોક્સાઇડ વત્તા 1/2 O2 તો આ શું બની ગયું આપણો કાર્બન મોનોક્સાઇડ એની જે રિએક્શન એન્થાલ્પી છે એ શું થશે હમણાં જ આપણે વાત કરી કે પ્રતિગામી દિશામાં આગળ વધે તો માઇનસ હોય તો શું થઈ જાય પ્લસ થઈ જાય એટલે આ જે મૂલ્ય મળ્યું એને મને પ્લસ મળે હવે મારે ટોટલ એન્થાલ્પી રિએક્શન એન્થાલ્પી શોધવી છે તો શું થશે ડેલ્ટા એચ આર 1/2 તો આ મને મળ્યો માઇનસ 395.5 વત્તા મને આ કેટલો મળે 283.0 તો એ મને કેટલી મળશે એન્થાલ્પી 110.5 કિલો જૂલ પર મોલ જેટલી મળશે માઇનસ કારણ કે આ મોટી સંખ્યા આગળ માઇનસ ની નિશાન છે બરાબર છે એટલે તમે અહીંયા સમજી શકો છો કે હું આ રીતે હેસના સંકલનના નિયમનો ઉપયોગ કરી અને એન્થાલ્પી મેળવી શકું છું તો એ રીતે હેસનો ઉષ્મા સંકલનનો નિયમ પૂછાય તો આપણને આવડવું જોઈએ એ એવું જ કહેવા માંગે છે કે જ્યારે તમે કોઈ પ્રમાણિત તત્વોની પ્રક્રિયા કરાવો તો જે મળે છે પ્રક્રિયકમાંથી ડાયરેક્ટ એની એન્થાલ્પી અને તમે સ્ટેપ બાય સ્ટેપ રિએક્શન કરો એની એન્થાલ્પીનો સરવાળો કેવો હશે સરખો હશે કુલ એન્થાલ્પી જેટલો જ હશે બરાબર છે આ બધી વસ્તુ છે પર પુરોગામીમાં શું થાય પ્રતિગામીમાં કેવી નિશાની લાગે પુરોગામીમાંથી એ બધી વસ્તુ આપણને ખાસ ખબર હોવી જોઈએ એ બધી વસ્તુ છે એ આપણને દાખવામાં હેલ્પ કરશે એને સમજવામાં બરાબર છે હવે છે જુદા જુદા પ્રક્રિયાઓ માટે એન્થાલ્પી તો સૌથી પહેલાં છે દહનની પ્રમાણિત એન્થાલ્પી સૌથી પહેલું શું છે દહનની પ્રમાણિત તો દહન એક મોલ પદાર્થને એક મોલ પ્રમાણિત પદાર્થ હોય અમુક નિશ્ચિત તાપમાને એને દહન થવા માટે જે એન્થાલ્પી ફેરફાર થાય છે એને હું દહન એન્થાલ્પી કહીશ સી વ્યાખ્યાઓ તો બધી એકદમ ઇઝી છે એના નામ જેવી છે અને બધું એક મોલ એક મોલ એક મોલ માટે જ છે બરાબર તો એ આપણને ખબર હોવી જોઈએ કે દહન એન્થાલ્પી તો એક મોલ પદાર્થનું દહન થાય અને એન્થાલ્પીમાં જે ફેરફાર થાય આગળ ખાલી નિશ્ચિત તાપમાન અને નિશ્ચિત દબાણને બધું જ લગાવવાનું છે પણ જોવાનું છે કે ક્યાં શું લગાવવાનું છે બધામાં નિશ્ચિત તાપમાન દબાણ લગાવી દેવાનું નહીં બરાબર કંઈ ખાસ છે નહીં આગળ તો દહન એન્થાલ્પી એટલે કે એક મોલ પદાર્થનું દહન કરવા માટે એન્થાલ્પીમાં જે ફેરફાર થાય એને દહન એન્થાલ્પી કહીશું
तो अहीं जो तमने ब्यूटेन अपने जो रांधन गैस में यूज करे ब्यूटेन ए ब्यूटेन दहन एन्थाल्पी दहन थाय तो केटला किलो जूल जेटली उष्मा उत्पन्न थशे तो 2658 किलो जूल जेटली उष्मा उत्पन्न थाय छे त्यारे ब्यूटेन एटले C4H10 नु दहन थाय छे त्यारे आपणने कार्बन डाइऑक्साइड वत्ता पाणी मळे छे तो अहींया जो मैं 13/2 लीधा छे એટલે 13 ऑक्सीजन थाय ओ ऑक्सीजन एकलो क्यारे अस्तित्व धरावतो नथी अने 13 ओटू करू हूँ तो शू थई जाय 26 ऑक्सीजन ना परमाणु थई जाय एटला माटे अहींया 13/2 लो एटले अहींया शू थई जशे 4, 2, 8, 5 रिएक्शन संतुलित थशे बराबर त्यारे मने जे मळे छे एन्थाल्पी फेरफार के मने केटलो मळे छे 2658 किलो जूल पर मोल जेटलो मळे छे એ જ રીતે હું ગ્લુકોઝનું દહન કરું તો કે C6H12O6 હવાની હાજરીમાં એનું દહન થશે તો મને શું મળશે 6 મોલ કાર્બન ડાયોક્સાઇડ વત્તા 6 મોલ પાણી તો આ જે ગ્લુકોઝ છે એ હવાની હાજરીમાં રિએક્શન કરે છે અને ગ્લુકોઝ અને પાણી તો એની અંદરથી જે ઉષ્મા ઉત્પન્ન થશે જે એન્થાલ્પી ફેરફાર થશે એ કેટલો હશે કે 2802 કિલો જૂલ પર મોલ જેટલું એની જે દહન એન્થાલ્પી છે એટલું દહન થશે ત્યારે કોઈ પણ દહન ઓક્સિજનની હાજરીમાં થાય બરાબર એટલે આપણે ઓક્સિજન લીધા છે બંને જગ્યાએ જોઈ શકો છો તમે તો એનું દહન થશે તો મને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળશે 2802 કિલો જૂલ પર મોલ જેટલી એન્થાલ્પી મળશે આપણને ખબર છે કે આપણે જે બોડીમાં રિએક્શન થાય છે આપણે બોડીમાં આપણે ઘણી વસ્તુ ખાતા હોય તો એની અંદર ગ્લુકોઝ હોય તો એની પણ રિએક્શન આપણી બોડીમાં થતી હોય છે અલગ અલગ ઉત્સેચકની હાજરીમાં એને જૈવિક રસાયણિક જૈવ રસાયણિક પ્રક્રિયા આપણે કહી શકીએ છીએ બરાબર અલગ અલગ કન્ડિશનમાં એ રિએક્શન્સ થતી હોય છે તો હવે છે આપણો જે કોડો 6.8 છે કે અત્યાર સુધી આપણે જેટલી પણ વસ્તુ સમજ્યા છીએ એ વસ્તુના આધારે આપણે આગળ એની ગણતરી કરવાની છે અને જવાબ મેળવવાનો છે ઇઝી જ છે દાખલો કઈ છે ને એમાં સર્જન એન્થાલ્પી શોધવાની છે બરાબર છે તો બંને સમીકરણોનો સરવાળો કરવાનો છે જેમ આપણે અત્યારે હમણાં જોયું કાર્બન મોનોક્સાઇડમાં એક કિસ્સાના લીધે જ તમારે એને શોધવાનો છે પુરોગામી પ્રતિગામી કરવાનો છે અને સરવાળો કરવાનો છે એમ કરીને તમારી સર્જન એન્થાલ્પી મળી જશે બરાબર છે તો એ કોડો 6.8 આપણે પ્રેક્ટિસ કરવાનો છે હવે છે પરમાણુકરણ એન્થાલ્પી એના નામમાં જ છે પરમાણુકરણ એટલે કે પરમાણુ પરમાણુકરણ એટલે કે પરમાણુ બનવા માટે આપતી પડતી ઊર્જા જ્યારે આપણે અણુને તોડીએ છીએ અને પરમાણુ બને છે ત્યારે જે એન્થાલ્પીનો ફેરફાર થાય છે અણુઓના બંધ તૂટી અને પરમાણુ બનતી વખતે જે એન્થાલ્પી ફેરફાર થાય છે એને હું શું કહીશ પરમાણીય એન્થાલ્પી બરાબર જેમ કે H2 એ અણુ છે H2 નું હું વિભાજન કરું બરાબર તો મને શું મળશે પરમાણુ મળશે તો એની જે એન્થાલ્પી છે એને હું શું કહીશ પરમાણીય એન્થાલ્પી જેમ કે H2 એને હું તોડું તો મને શું મળશે 2H મળશે અલગ અલગ તો આ અણુ છે અને એને મેં તોડી અને શું બનાવ્યો પરમાણુ તો એની જે એન્થાલ્પી છે એને હું શું કહીશ પરમાણુ એન્થાલ્પી તો એ કેટલી છે 435.5 કિલો જૂલ પર મોલ જેટલી છે એ જ રીતે હું મિથેન અણુને તોડું તો એની અંદરથી કાર્બન વત્તા 4 હાઇડ્રોજન જુદા પડશે એનો જે અંદર રહેલો પરમાણુ છે કાર્બન અને હાઇડ્રોજનનો એ હું તોડી દઈશ તો મને શું મળશે અહીંયા જો 1600 આની જે એન્થાલ્પી ફેરફાર છે કેટલો છે 1665 કિલો જૂલ પર એટલે કે પરમાણુ બનાવ અણુમાંથી પરમાણુ બનાવવા માટે જેટલી ઊર્જાની જરૂર પડે છે એ એન્થાલ્પી ફેરફાર જે છે એને હું પરમાણીય એન્થાલ્પી કહીશ કે જ્યારે પરમાણુ તૂટે અને અણુ તૂટે અને પરમાણુ બને ત્યારે જે એન્થાલ્પીનો ફેરફાર થાય છે એને હું પરમાણ્વીયકરણ એન્થાલ્પી કહીશ
कोई सॉलिड होय एने माथी तमारे गैस में फेरवो होय एटले के घन माथी वायु में फेरवो होय तो पण तमारे एने जे एन्थाल्पी छे एमां फेरफार करवो पड़े। सॉलिड होय आपणे खबर छे के जे घन पदार्थ होय ने एनी अंदर जे बंद रहेला होय प्रबळ होय बराबर, तो ए प्रबळ बंद जे छे एने तोड़वा माटे ऊर्जा आपणे केवी आपवी पड़े, वधारे आपवी पड़े। तो ए प्रबळ बंधमांथी एने निर्बळ करवाना, ए बंध तूटे त्यारे पोते सॉलिड माथी सेमा कन्वर्ट थई जाय गैस में, जेम के अहींया पण आ बंध तूटे एटले आ पोते सेमा कन्वर्ट थई गया छे गैस में कन्वर्ट थई गया छे। आ पोते केवो छे सॉलिड छे, मिथेन, सॉरी मिथेन पण गैस ज छे। હવે છે NS સોલિડ, એમાંથી NS માં ફેરવું છું હું ગેસમાં, સોલિડમાંથી ગેસમાં ફેરવો તો પણ એના પરમાણુની અંદર શું થયો ફેરફાર, પહેલાં એ સોલિડનો પરમાણુ હતો પછી મેં એને શેનો કર્યો ગેસનો, તો એના માટે જે એન્થાલ્પી ફેરફાર થાય છે એ કેટલો હશે જુઓ, 108.4 કિલો જૂલ પર મોલ જેટલો હશે બરાબર છે। તો આ રીતે પરમાણુકરણ એન્થાલ્પી કે ભાઈ પરમાણુને તોડવા માટે આપવી પડતી, અણુને તોડી અને પરમાણુ બનાવવા માટે જે એન્થાલ્પી ફેરફાર થાય છે એને હું શું કહીશ, પરમાણુય એન્થાલ્પી કહીશ। તો આ રીતે આજે આપણે દહન એન્થાલ્પીની વાત કરી, હેઝનો ઉષ્મા સંકલનનો નિયમ અને વાત કરી પરમાણુય એન્થાલ્પીની, બરાબર છે। તો આટલી વસ્તુ આપણને સમજ પડવી જોઈએ, ઉષ્મા શોષક પ્રક્રિયા હોય તો કેવું મળે એન્થાલ્પી મને, ઉષ્મા શોષક હોય તો ધન, ઉષ્મા ક્ષેપક હોય તો ઋણ, પુરોગામી ધન હોય તો પ્રતિગામી ઋણ અને પુરોગામી ઋણ હોય તો પ્રતિગામી એન્થાલ્પી કેવી મળશે મને, ધન મળશે। તો આ રીતે આ બધી વસ્તુઓનો ઉપયોગ તમે દાખલામાં કરશો અને દાખલા ગણવામાં તમને એમાં શું રહેશે, સરળતા રહેશે। તો આ બધા જે વિધાનો આપણે સમજ્યા છીએ, ભણ્યા છીએ એ વસ્તુ આપણે યાદ રાખવાની છે। આજે આટલું જ, બીજું નેક્સ્ટ લેક્ચરમાં।